હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું પરફેક્ટ મસાલા સાથે એકદમ ક્રિસ્પી ખસ્તા જામનગરની ફેમસ કચોરી, જે દેશ વિદેશમાં પણ ખૂબ જ ફેમસ છે। કારણ કે આ કચોરી ડ્રાય હોય છે તો 1 મહિના સુધી બિલકુલ પણ એ ખરાબ નથી થતી કે ના એ પોચી પડે છે। તો દિવાળીના નાસ્તા માટે પણ તમે એને ચોક્કસથી બનાવી શકો છો। એકદમ પરફેક્ટ અને ખસ્તા આ કચોરી બને છે। તમે આને ખજૂર આમલીની ચટણી સાથે કે કેચઅપ સાથે ખાઈ શકો છો, કાં તો એમને પણ ખાશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે કચોરી માટેનો લોટ બાંધી લઈશું। તો એ માટે એક થાળામાં આપણે 2 કપ જેટલો મેંદો લેવાનો છે। 200 ml વાળા મેઝરિંગ કપથી માપીને અહીંયા 2 કપ મેં મેંદો લીધો છે। સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેર્યું છે। હવે થોડું થોડું કરીને આપણે એમાં ઘીનું મોણ ઉમેરવાનું છે। તો અહીંયા મેં 1/4 કપ જેટલું ઘી પીગાળીને લીધું છે, જે થોડું થોડું કરીને આપણે એમાં ઉમેરતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું। ઘી આપણે એટલું ઉમેરવાનું છે કે લોટ જે છે એમાં મુઠ્ઠી બંધાઈ શકે। તો સરસ ઘીને મેદામાં મિક્સ કરી લીધા પછી આપણે મુઠ્ઠી વાળીને જોવાનું છે। તો તમે જોઈ જ શકો છો એકદમ પરફેક્ટ મુઠ્ઠી બંધાય છે, મતલબ કે ઘીનું મોણ આમાં એકદમ પરફેક્ટ છે। તો થોડું ઘી આમાં વધી ગયું છે, જેની હવે આપણને જરૂર નથી। હવે આપણે થોડું થોડું કરીને આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું। લોટ આપણે એવો બાંધવાનો છે કે વધારે પડતો પોચો પણ ના હોય અને વધારે પડતો કઠણ પણ ના હોય। લોટ બાંધી લીધા પછી સરસ એને 2 થી 3 મિનિટ માટે આપણે મસળવાનો છે, જેથી લોટ આપણો એકદમ સ્મૂધ થઈ જાય। તો લોટને અહીંયા સરસ મેં મસળી લીધો છે। ટોટલ આપણે આટલો લોટ બાંધવામાં પોણો કપ એટલે કે 3/4 કપ પાણી લીધું હતું, 150 ml જેટલું। એમાંથી અડધો કપ પાણી 100 ml જેટલું વધી ગયું છે। અને લોટ પણ અહીંયા એકદમ મીડિયમ કઠણ બાંધ્યો છે, તમે જોઈ શકો છો। હવે આપણે એક કપડું લેવાનું છે અને ભીનું કરીને નીચોવીને એના પર ઢાંકી દઈશું અને 15-20 મિનિટનું એને રેસ્ટ આપી દઈશું। જ્યાં સુધીમાં આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ। તો એ માટે ગેસ ઉપર એક નાની મેં કઢાઈ મૂકી છે, એમાં 1 ટેબલસ્પૂન સૂકા ધાણા ઉમેર્યા છે। 1 ચમચી જેટલી વરિયાળી આપણે ઉમેરીશું। 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન જેટલું જેમાં આપણે જીરું ઉમેરવાનું છે। 2.5 ટેબલસ્પૂન એટલે અઢી મોટી ચમચી આપણે એમાં સફેદ તલ ઉમેરવાના છે। તલ થોડા આગળ પડતા ઉમેરીશું અને હવે ધીમા તાપે 1 થી 1.5 મિનિટ માટે સતત હલાવતા રહીને આ મસાલાને આપણે શેકી લેવાના છે। આગળ આની અંદર આપણે ગરમ મસાલો પણ યુઝ કરવાના છે આના સ્ટફિંગમાં, એટલે અહીંયા હું કાળા મરી અને લવિંગ નથી ઉમેરતી। જો તમારે આમાં ગરમ મસાલો ના ઉમેરવો હોય તો આ સ્ટેજ ઉપર શેકતી વખતે તમે એમાં 6 થી 7 કાળા મરી અને 3-4 લવિંગ ઉમેરી શકો છો। તો સતત હલાવતા રહીને 1 થી 1.5 મિનિટ આ મસાલાને મેં શેક્યા છે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે, થોડો કલર પણ એનો સરસ બદલાઈ ગયો છે। તો હવે આ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને પંખા નીચે રાખીને ટોટલી એને ઠંડા થવા દઈશું। તો મસાલા ઠંડા થાય ત્યાં સુધીમાં એક મોટા મિક્સર જારમાં આપણે મિક્સ ફરસાણ એટલે કે જે ભૂસું આવે છે એ ઉમેરીશું। 150 ગ્રામ જેટલું મેં મિક્સ ફરસાણ લીધું છે, જેમાં તીખા ગાંઠિયા, મોડા ગાંઠિયા, તીખી પાપડી, મોડી પાપડી, ચેવડો બધું મિક્સ છે। એને અધકચરું આપણે પીસી લેવાનું છે। તો અહીંયા મેં મિક્સરને પલ્સ મોડ પર એટલે કે ઊંધું બટન ચલાવીને એને પીસ્યું છે, તો જ આ રીતનો એનો ડ્રાય પાવડર રેડી થશે। ભૂસામાંથી તેલ છૂટું ના પડવું જોઈએ। હવે ફરીથી મેં એક નાનું મિક્સર જાર લીધું છે, એમાં આપણે જે મસાલા પીસ્યા હતા એ પણ ટોટલી ઠંડા થઈ જાય તો એને પણ અધકચરા પીસી લેવાના છે। તો આ મસાલાને પણ મેં અધકચરો જ પીસ્યો છે, તમે જોઈ જ શકો છો। તો બંને મસાલાને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું। જે ભૂસું આપણે પીસ્યું હતું એને પણ આપણે આ જ બાઉલમાં કાઢી લઈએ। હવે એની અંદર 1 ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું। 2 ચમચી એટલે કે 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે। એનાથી આ જે કચોરી છે એનો કલર ખૂબ જ સરસ આવે છે સ્ટફિંગનો। અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં આમચૂર પાવડર ઉમેરીશું। 1/4 કપ જેટલી એમાં આપણે દળેલી ખાંડ ઉમેરવાની છે। 3 થી 3.5 ટેબલસ્પૂન જેટલી આ દળેલી ખાંડ એડ કરી છે। સ્વાદ મુજબ બસ અડધી ચમચી મીઠું ઉમેર્યું છે, કારણ કે ફરસાણમાં પણ મીઠું છે। હવે એમાં 3 ટેબલસ્પૂન જેટલા આપણે કાજુ ઝીણા ટુકડા કરીને એડ કરીશું। 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું। હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લેવાનું છે અને મસાલો અહીંયા જોઈ શકો છો એકદમ ડ્રાય છે। તો બાઇન્ડિંગ માટે હવે આપણે એમાં ખજૂર આમલીની ચટણી ઉમેરવાની છે। તો આ જે ખજૂર આમલીની ચટણી છે એનો કોઈ પરફેક્ટ અહીંયા માપ નથી। આશરે તમારે જ્યાં સુધી પ્રોપર મસાલાનું બાઇન્ડિંગ ના આવી જાય એટલી ચટણી ઉમેરવાની છે। તો થોડી થોડી ચટણી ઉમેરીને તમારે એનો ગોળ બોલ્સ બનાવીને જોવાનો છે કે વળે છે કે નહીં। તો હજી પણ આ મસાલો સૂકો જ છે,
તો થોડી આપણે ખજૂર આમલીની ચટણી આમાં ફરીથી એડ કરીશું. આશરે અહીંયા 3 થી 4 ટેબલસ્પૂન ચટણી આપણે યુઝ કરવાની છે. આ જે કચોરીનો ટેસ્ટ છે એ ખાટો મીઠો અને થોડો તીખો હોય છે, થોડો ચટપટો ટાઈપ ટેસ્ટ હોય છે. તો આ મિશ્રણમાંથી હવે આપણે ગોળ બોલ્સ બનાવીને જોવાના છે. બોલ્સ બની શકે એ રીતનું એમાં બાઇન્ડિંગ આવી જવું જોઈએ. તો મસાલો અહીંયા હવે બિલકુલ પણ વિખેરાતો નથી, તો આમાંથી આપણે બોલ્સ બનાવી લઈએ. બોલ્સ પણ તમે જોઈ શકો છો પરફેક્ટ વળે છે અહીંયા, બિલકુલ પણ છૂટું ના પડવું જોઈએ મિશ્રણ. તો આ જ રીતે બધા જ બોલ્સ આપણે રેડી કરી લઈશું અને કોશિશ કરવાની છે કે એક બોલ્સમાં એક ટુકડો કાજુ કે સૂકી દ્રાક્ષ ચોક્કસથી હોવી જોઈએ. તો આટલી ક્વોન્ટિટીમાં અહીંયા 17 જેટલા સ્ટફિંગના બોલ્સ રેડી થયા છે, મતલબ કે આપણી 17 કચોરી રેડી થશે. અહીંયા લોટને પણ 15-20 મિનિટનો મેં રેસ્ટ આપી દીધો હતો અને લોટ પણ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ જ શકો છો. તો ફરીથી આપણે લોટને એક વખત મસળી લઈએ. લોટ આપણો સરસ મસળાઈ જાય એટલે આપણે જે સાઇઝના સ્ટફિંગના બોલ્સ રેડી કર્યા હતા એ જ સાઇઝના લુવા રેડી કરવાના છે, કારણ કે જે કચોરીનું આઉટર લેયર છે એ વધારે પડતું જાડું ના હોવું જોઈએ, એકદમ પતલું હોવું જોઈએ. તો આને આ રીતે દબાવીને આપણે પૂરી જેવું બનાવી લઈશું ખાડો કરીને. હવે એની અંદર આપણે સ્ટફિંગનો બોલ્સ મૂકીશું અને એને આપણે સીલ કરી દઈશું. સ્ટફિંગનો બોલ્સ છે એને અંદરની સાઈડ લઈ જવાનો છે દબાવતા રહીને અને લોટને ઉપરની બાજુ ખેંચવાનો છે. જો આ મેથડથી તમને ના ફાવતું હોય તો પાટલી પર એકદમ પતલી પૂરી વણીને એનામાં બોલ્સ મૂકીને પણ તમે કચોરી રેડી કરી શકો છો. તો જે ઉપરનો વધારાનો જે લોટ છે એને આપણે કાઢી લઈશું અને કચોરીને આપણે સરસ ફરીથી સીલ કરી દઈશું. બધી જ કચોરી આપણે આ જ રીતે રેડી કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ જ શકો છો મેં બધી જ કચોરી રેડી કરી લીધી છે. હવે આપણે આને ફ્રાય કરી લઈએ. તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલમાં આપણે થોડો લોટ ઉમેરીને ચેક કરીએ તો તરત જ લોટ આપણો ઉપર ના આવવો જોઈએ. આ રીતનું એકદમ ઓછું ગરમ તેલ હોય ત્યારે જ આપણે એમાં કચોરી ઉમેરીશું. તેલ જો અહીંયા વધારે પડતું ગરમ હશે તો ઉપરથી જલ્દી કચોરી લાલ થઈ જશે અને બિલકુલ પણ ક્રિસ્પી નહીં બને. લાંબા સમય સુધી એ ક્રિસ્પી રહેશે પણ નહીં. તો એકદમ ઓછા ગરમ તેલમાં જ કચોરી ઉમેરવાની છે અને એકદમ ધીમા તાપે આપણે 9 થી 10 મિનિટ એને ફ્રાય થવા દઈશું. અને કચોરી ઉમેર્યા પછી તરત જ એમાં આપણે જારો નથી મારવાનો. અમુક સેકન્ડ થાય એ પછી આપણે આ રીતે જારાથી એને ઉલટપલટ કરી દઈએ અને આ જ રીતે આપણે વચ્ચે વચ્ચે જારાથી એને ફેરવતા રહીને સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. ટોટલ 9 થી 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કચોરી આપણી સરસ લાઇટ બ્રાઉન કલરની ફ્રાય થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો જારાથી કાઢીને આપણે એક ટીશ્યુ પેપર ઉપર લઈ લઈએ જેથી જેનું એક્સ્ટ્રા તેલ છે એ નીકળી જાય. આ કચોરીનું નામ જ ડ્રાય કચોરી છે તો એકદમ ડ્રાય બને છે, બિલકુલ ઓઇલી નથી હોતી. તો ફ્રેન્ડ્સ અહીંયા મેં આ કચોરીને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી છે. એક કચોરી તમને હું તોડીને પણ બતાવું છું કે કેટલી ખસ્તા બની છે. એકવાર બનાવીને તમે 1 મહિનો પણ એને સ્ટોર કરીને રાખશો તો પણ એ આવી જ ક્રિસ્પી રહેશે, બિલકુલ પોચી નહીં પડે. પણ બસ ફ્રાય કરવામાં તમારે ઉતાવળ નથી કરવાની, એકદમ ધીમા તાપે 10 મિનિટ સુધી એને ફ્રાય કરવાની છે. તો રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.